Go. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 2 સપ્ટેમ્બર 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં છૂટા છવાયા વરસાદી ઝાપટા પડશે, તેમજ આગામી સમયમાં નવી લો પ્રેશર સિસ્ટમ 6 સપ્ટેમ્બરથી લઈ 12 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે। લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં ડેવલપ થશે, તેની અસર ગુજરાત ઉપર જોવા મળશે। તો ખેડૂત મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। આજની વાત કરીએ તો આજે બપોરના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે। ઝાપટા પડશે, ખંભાળિયા છે, લાલપુર છે, ઓખા આજુબાજુના વિસ્તારો હોય, તેમજ કુતિયાણા, ઉપલેટા, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, અમરેલી છે, સાવરકુંડલા આજુબાજુના કોઈ વિસ્તારો, તુલસીશામ છે, રાજુલા, મહુવા, બગદાણા, તળાજા, જેસર, આ બધા વિસ્તારોમાં હળવા ઝાપટાની સંભાવના રહેલી છે। તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, પારડી, ધરમપુર, ભવના, થંબોશી તેમજ આજુબાજુના જે મોટાભાગના વિસ્તારો છે, વાપી છે, ખાડોલી છે, કપરાડા છે, સાપુતારા છે, આ બધા વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે। આવતીકાલે 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં પણ મહેસાણા આજુબાજુના ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, હિંમતનગર છે, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર આજુબાજુ કોઈ જગ્યાએ ઝાપટા પડી શકે। તો સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુ દરિયાઈ પટ્ટીમાં, તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, ડાંગ, તાપી, નવસારી, આ બધા જે વિસ્તારો છે તેમાં પણ હળવા ઝાપટાની સંભાવના છે। હવે મિત્રો વાત કરીએ લો પ્રેશર સિસ્ટમ જે બંગાળની ખાડીમાં ડેવલપ થઈ રહી છે, 6 તારીખ આજુબાજુ આ સિસ્ટમ તેનું વધારે સ્વરૂપ મોટું બનાવશે અને તેનો જે આખો ટ્રફ છે તે ગુજરાત સુધી ફેલાવાની શરૂઆત થશે, જેમાં ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ડુંગરપુર હોય, હિંમતનગર હોય, બાંસવાડા, લુણાવાડા તેમજ દાહોદ પંથક, આ બધા જે વિસ્તારો છે તેની અંદર વરસાદની શરૂઆત થશે। 7 તારીખની વાત કરીએ તો 7 તારીખમાં પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, બોટાદ, બરવાળા છે, વલભીપુર છે, તેમજ ભાવનગર, સિહોર આજુબાજુના જે વિસ્તારો છે, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો, તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, બારડોલી, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે, ગોધરા, પીપલોદ, દાહોદ, આ બધા વિસ્તારો, બાલાસિનોર, બાયડ, માલપુર, કડાણા, લુણાવાડા, જહલોદ, દાહોદ, મેઘનગર, કુશલગ્રહ, મોડાસા, અરવલ્લી, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં પણ 7-8 તારીખની અંદર સારા વરસાદની શક્યતા છે। 8 તારીખની સવારના સમયની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે। 8 તારીખે બપોર પછીના સમયે પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। 9 તારીખની વાત કરીએ તો 9 તારીખની અંદર ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર, હિંમતનગર તેમજ અરવલ્લી આજુબાજુના જે વિસ્તારો છે, માંડલી, મોડાસા તેમજ મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, જહલોદ, પીપલોદ, ગોધરા તેમજ દાહોદ પંથકની અંદર વરસાદની સંભાવના છે। પીપલોદ છે, ચાંપાનેર છે, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, વડોદરા, આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત, મહેમદાવાદ, મહુધા અને ડાકોર, અમદાવાદ, ગાંધીનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉંબરપાડા, કોસંબા, વંકલ, તાપી, બારડોલી, સુરત તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, ભવના, થંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, સતાણા, આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા 9 તારીખમાં સવારના સમયથી રહેલી છે। લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થશે। તારીખે સવારના સમયની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે, પાલનપુર છે, આબુ રોડ છે, ખેડબ્રહ્મા છે, મહેસાણા છે, હિંમતનગર, ડુંગરપુર, આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, ખંભાત તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ, આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે।
રહેલી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ, પાલીતાણા, સાવરકુંડલા, જેસર, બગદાણા તેમજ વલભીપુર, ધંધુકા, રાણપુર, બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો આ રીતે સમગ્ર ગુજરાતની અંદર વહેલી સવારથી 10 તારીખે વરસાદી માહોલ જોવા મળશે. બપોરના સમયની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં રાણપુર, ધંધુકા, સુરેન્દ્રનગર, બોટાદ, બરવાળા, વલભીપુર, ગઢડા આજુબાજુના વિસ્તારો તેમજ શિહોર, ભાવનગર, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો તેમજ સાવરકુંડલા, રાજુલા, મહુવા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો વિરમગામ છે, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ખંભાત તેમજ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખેડબ્રહ્મા છે, ડુંગરપુર છે, હિંમતનગર છે, બાંસવાડા છે, દાહોદ, ગોધરા, અમદાવાદ ને ગાંધીનગર ને આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 10 તારીખે સાંજના સમયની વાત કરીએ તો બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર તેમજ અલંગ, તળાજા, મહુવા, ઉના, વેરાવળ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારો તેમજ આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે જોઈએ 11 તારીખની અપડેટ. તો 11 તારીખની અંદર સૌથી વધારે સિસ્ટમ ગુજરાત ઉપર જોવા મળશે. જામનગર છે, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાવનગર તેમજ અમરેલીના તમામ વિસ્તારો, મહુવા, રાજુલા, જેસર, બગદાણા, પાલીતાણા, ધારી, બગસરા, વિસાવદર, ગીર સોમનાથ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર છે, મોરબી છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, પંચમહાલ, નડિયાદ, ધોળકા, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી પણ વધારે વરસાદની શક્યતા છે. તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે જોઈએ બપોર પછીના સમયની અપડેટ 11 તારીખમાં તો ઓખા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર વરસાદની પૂરેપૂરી શક્યતાઓ અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ બધા જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ 11 તારીખમાં જોવા મળશે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી તમામ વિસ્તારોનો સમાવેશ થાય છે. તો આ રીતે સમગ્ર ગુજરાત ઉપર જે લો પ્રેશર સિસ્ટમ છે તે 11 તારીખની અંદર જોવા મળશે. 10 તારીખથી તેની અસર સૌથી વધારે ચાલુ થશે.